હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ। આજે હું તમારા માટે એકદમ જ ટેસ્ટી અને હેલ્ધી તેવા સરગવાના જ્યુસની રેસીપી લઈને આવી છું। સાથે તમને સરગવાના જ્યુસના ફાયદાઓ પણ જણાવીશ, તો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોશો। પણ શરૂ કરતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓલ કરો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળે। So let's cook with kitchen queens। સૌ પ્રથમ સરગવાની 3 થી 4 સિંગ લઈ છાલ કાઢી લઈશું। સરગવાના જ્યુસ પીવાના અનેક ફાયદાઓ છે, જેમ કે ઊંઘ સારી આવવી, યાદશક્તિ વધારવા, ડાયાબિટીસ, બીપી કે ઘૂંટણના દુખાવામાં ખૂબ જ ઉપયોગી છે। આ જ્યુસ લીવરના રોગ થતા અટકાવે છે, સાથે સરગવો હૃદય માટે ખૂબ ગુણકારી છે। સરગવાનો જ્યુસ તરીકે ઉપયોગ કરતા હોઈએ, પણ તે ઉપરાંત તમે દાળમાં પણ લઈ શકો છો અથવા બાફીને પણ લઈ શકો છો। જો તમે સિંગને બાફીને લેવા ઈચ્છતા હો તો તેમાં થોડું સિંધાલું નમક ઉમેરી લઈ શકો, તેનાથી ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે। સિંગની છાલ કાઢી આ રીતે નાના ટુકડા કરી લઈશું। આ જ્યુસનું સેવન કરવાથી પાચન તંત્ર ખૂબ જ સારું રહે છે। સિંગના ટુકડા કર્યા બાદ તેને સારી રીતે વોશ કરી લઈશું। સરગવામાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા હોય છે। વોશ કર્યા બાદ પાણી નિતારી લઈશું। સરગવો હેર લોસ, સ્કિન, કોલેસ્ટ્રોલ કે વધતા જતા વજનમાં પણ ખૂબ જ ઉપયોગી છે। સરગવાના પાનના પણ અનેક ફાયદાઓ છે। શરીરમાં નાની મોટી ઈજાઓ વાગવાથી કે દાઝવાથી કે છોલાવાથી થઈ હોય તો તેના પાનને વાટીને લગાડવાથી આરામ મળે છે। હવે એક તપેલીમાં સરગવાના ટુકડા ઉમેરી 4 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું। ત્યારબાદ તેમાં સંચળ પાવડર ઉમેરીશું। તમે સંચળ પાવડરને બદલે સિંધાલું નમક પણ લઈ શકો છો। હવે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર સરગવાને બાફવા મૂકીશું। આપણે અહીં 4 ગ્લાસ પાણીમાંથી 1 ગ્લાસ પાણી ન બળે ત્યાં સુધી ઉકાળીશું। લગભગ 8 થી 10 મિનિટ બાદ સરગવાની સિંગને નાઇફ વડે ચેક કરતા તે બફાઈ ગઈ છે। હવે ગરણાની મદદથી સિંગને આ રીતે ગાળી અને મેશ કરી લઈશું। સરગવાની સિંગમાં વિટામિન સી, વિટામિન ડી, વિટામિન એ, કેલ્શિયમ અને પ્રોટીનથી ભરપૂર હોય છે, જેથી હાડકાં મજબૂત બને છે અને સાંધાના દુખાવામાં પણ ખૂબ જ રાહત મળે છે। આ જ્યુસનું નિયમિત સેવન કરવાથી હિમોગ્લોબિન પણ વધે છે। સિંગને મેશ કર્યા બાદ તે સતત ગરમ હોય ત્યારે તેમાં 1 લીંબુનો રસ ઉમેરી દઈશું। આ જ્યુસનું નિયમિત સેવન કરવાથી આંખોનું તેજ વધે છે અને માથાના દુખાવામાં પણ ખૂબ જ રાહત મળે છે। આ જ્યુસનું તમે કોઈ પણ સમયે સેવન કરી શકો છો, પણ હૂંફાળું હોય ત્યારે પીવું। તો તૈયાર છે એકદમ જ ટેસ્ટી, હેલ્ધી, વિટામિન, કેલ્શિયમથી ભરપૂર સરગવાનો જ્યુસ। જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો તેને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરશો। મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો તમને આ રેસીપી કેવી લાગી। તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે। બાય બાય ફ્રેન્ડ્સ।